જય માતાજી. આજના વિડીયોમાં સાંભળીશું સતી અનસોયાનું આખ્યાન. ગુરુ દત્તાત્રેય એ માતા અનસોયાના પુત્ર હતા. સતી અનસોયા એ ગાંધી રાજાના પુત્રી હતા. ગાંધી રાજાએ અનસોયાને જંગલમાં તપ કરતા એક તપસ્વી સાથે પરણાવી દીધા. તે તપસ્વી ઋષિ અત્રિમુનિ હતા. સતી અનસોયાએ ગુરુ નારદ મુનિના આદેશથી અત્રિ ઋષિની સેવા કરી, પતિવ્રતા ધર્મ પાળ્યો, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જેવા અન્ય દેવોના આશીર્વાદથી તેઓ ગૃહસ્થાશ્રમમાં આવ્યા. આ વિડીયોમાં સાંભળીશું માતા અનસોયા અને અત્રિ ઋષિનો ગૃહસ્થાશ્રમ તેમજ ભગવાન દત્તાત્રેયના જન્મની કથા. તો માતા અનસુયાના આખ્યાનનો આ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો સાંભળી વિડીયોને એક લાઇક જરૂર કરજો. કમેન્ટમાં જય દત્તાત્રેય જરૂર લખજો. વિડીયોને પરિવારમાં મિત્રોમાં શેર કરજો. સતી અનસોયા અને અત્રિ મુનિ હવે સંસારી બની ગૃહસ્થાશ્રમનો મહિમા પાળે છે. માતા અનસોયા ઘરે આવેલા અતિથિનું સ્વાગત કરે છે. માતા અનસોયા કહે છે કે સંતો ગૃહસ્થિને ઘરે આવી અને ઊભા રહે તો નિષ્કામ ભાવે સેવા થાય, ઈશ્વર એના ઉપર સાનુકૂળ રહે છે અને ઘરે બેઠા મહાન પુરુષોના દર્શન થાય છે. જ્યારે સતી અનસોયાએ સૂર્યના રથને થોભાવ્યો તેની વાતો દેવલોકમાં પણ થવા લાગી કે ધન્ય છે મનુષ્યલોકની પતિવ્રતા અનસુયાને જેની આણ સૂર્ય પણ ન ઓળંગી શક્યા. આવી વાતો સાંભળી અને ઉમાજી, લક્ષ્મીજી અને સાવિત્રીજી ત્રણેય દેવીઓ મળી અને અભિમાન જેવી વાતો કરવા લાગ્યા કે આજકાલ તો અનસુયાના વખાણ બધે થાય છે. એણે સૂર્યને થોભાવ્યો એમાં શું મોટું કામ કરી નાખ્યું. ત્રણેય પોતપોતાના પતિને કહેવા લાગ્યા કે એક વખત અમને આજ્ઞા આપો, અમારે અનસોયાને જોવી છે. ભગવાન કહે છે કે ક્યારેક જાશું, શું ઉતાવળ છે, આવી વાતો થાય છે. એમ દેવલોકમાં ત્રણેય સતીઓના અભિમાન ઉતારવા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ યોગીઓના રૂપ લઈ અનસોયાને આંગણે આહલેક કરી ઊભા રહ્યા. અનસોયાનું સત્ય જોવા માટે આવ્યા છે. સતી અનસોયાએ એમને આસન આપ્યા અને ચરણા અમૃત લીધા અને જળના લોટા પીવા માટે આપ્યા. સંતો બે ઘડી બેઠા એટલામાં તો સતીએ રસોઈ તૈયાર કરી અને આસન નાખ્યા, હરિહર કરવા બેસાડ્યા, ભાત ભાતના ભોજન પીરસ્યા. ત્યારે મહાત્માઓ કહે છે કે આજે તો અમારે ઉપવાસ છે, અન્ન ભોજન નહીં ચાલે, તમોએ પૂછ્યા વિના રાંધી નાખ્યું, એ તમારી ભૂલ છે. અનસોયા કહે છે કે બાપુ કંઈ વાંધો નહીં, આપને ઉપવાસ હોય તો હમણાં ફળાહાર બનાવી આપું. મહાત્માઓ કહે છે કે ફરાળ પણ કરવું નથી. અનસોયા કહે છે કે બાપુ જે તમારી ઈચ્છા હોય તે કહો. મહાત્માઓ કહે છે કે અમારે તો આજે દૂધ પીવું છે, દૂધ પીવાની ઈચ્છાથી અમે આવ્યા છીએ. સતી અનસોયાએ તરત જ વાછડો છોડી અને ગાયને મૂક્યો અને પછી ગાયને દોહવા બેઠા. ગાય દોહી દૂધમાં સાકર નાખી ગરમ કર્યું અને ગળ્યા દૂધના કટોરા ભરી અને સંતોની આગળ મૂક્યા કે લ્યો બાપજી દૂધ પીવો. એમ કહી સતી બે હાથ જોડી ઊભા છે. મહાત્માઓ કહે છે કે આ દૂધ અમારે નહીં ચાલે. મહાત્માઓ કહે છે કે હે અનસોયા, આશરા ધર્મ હજી તમે શીખ્યા નથી, આવું એઠું દૂધ સંતોને પાવું એ તમારી રીત છે. મહાત્માઓ સતી અનસોયા સાથે આવી વાતો કરે છે. અનસોયા કહે છે કે બાપુ પાત્રો ઉટકીને દૂધ દયું છે તો પછી આભડછેટ ક્યાં કહી. મહાત્માઓ કહે છે કે આ દૂધ વાછરડાનું એઠું છે, માટે આ દૂધ નહીં ચાલે. અનસોયા કહે તો પછી આપ આજ્ઞા કરો તેમ કરું. મહાત્માઓ કહે છે કે અમે તો સંયમી પાકા સંતો છીએ, અમને જો કોઈ માતા પોતાના થાનનું દૂધ પીવડાવે અને અમારા મુખેથી અમે ધાવી લઈએ
એ દૂધ પવિત્ર કહેવાય? મહાત્માના આવા પ્રશ્નો સાંભળી સતી અંસોયા ઘડીક વિચાર કરવા લાગ્યા અને ધ્યાનથી જોયું ત્યારે સમજાયું કે આ તો મોટા દેવો મારી પરીક્ષા કરવા આવ્યા છે. મનમાં વિચાર કર્યો કે સતી સ્ત્રીથી પર પુરુષને સ્પર્શ કેમ કરાય? સતી અંસોયાને એક યુક્તિ સૂજી. હાથમાં જળની અંજળી લીધી અને પોતાનું સત્ય પ્રકાશ્યું અને ઈશ્વરને પ્રાર્થના કરી કે હે પરમેશ્વર, જો મારું પતિવ્રત ધર્મ સત્ય હોય, મારામાં કોઈ ખામી ન હોય તો મારું સત્ય નિભાવજો. આમ કહી ત્રણેય સંતો ઉપર જળની અંજલિ છાટી એટલે ત્રણેય દેવો બાળકના રૂપમાં આવી ગયા. પછી સતીએ વિચાર્યું કે નાના બાળકને ધવરાવવામાં સ્ત્રીને દોષ લાગતો નથી. આ નીતિથી ત્રણેય બાળકોને વારાફરતી ધરાઈને ધવરાવ્યા અને ત્રણ પારણા બંધાવ્યા. ત્રણેય દેવોને માતા રૂપમાં હિંચકાવવા લાગ્યા. પછી તો સતી માતા ત્રણેય બાળકોને નવરાવે છે, ધવરાવે છે, પારણે હિંચોળે છે, હાલરડા ગાય છે, પોતાના બાળકો ગણી તેને રાખે છે. ત્રણેય દેવો પરાધીન થયા અને ત્યાં અંસોયાના આશ્રમમાં બાળક બની અને પારણે પોઢ્યા. હવે આ બાજુ દેવલોકમાં લક્ષ્મી, બ્રહ્માણી અને પાર્વતી ત્રણેય પોતાના પતિની પૂછપરછ કરવા લાગ્યા કે અમારા પતિદેવો ક્યાં ગયા હશે? કોઈ જવાબ આપતું નથી. એવામાં નારદ મુનિ આવ્યા, તેને પૂછ્યું. નારદ કહે છે કે હે માતાઓ, તમને તમારા ઘરની આટલી ખબર નથી ત્યારે તમે શું કરો છો? તમે તો પતિવ્રતા છો, રોજ સ્વામીની સેવા કરતા હો તો 6 મહિનાથી ત્રણેય દેવો તો અંસોયામાંના આશ્રમમાં છે અને સતી અંસોયા તેમની ખૂબ જ સેવા કરે છે. આ સાંભળી લક્ષ્મીજી, પાર્વતીજી અને સાવિત્રીજી ત્રણેય મળી અંસોયામાંના આશ્રમમાં આવ્યા. અંસોયાએ તેમનો આદર સત્કાર કર્યો અને આસન આપી બેસાડ્યા. આદરભાવથી ત્રણેયને નમસ્કાર કર્યા અને પૂછવા લાગ્યા ત્યારે ઉમાજી કહે છે કે 6 મહિનાથી ભોળાનાથ અહીં છે એવું અમે સાંભળ્યું છે, એટલે અમો આવ્યા છીએ. ક્યાં છે તે ક્યાંય દેખાતા નથી, આવું દેવીઓ કહે છે. સતી અંસોયા કહે છે કે હે દેવીઓ, આજે 3 પારણામાં બાળકો સૂતા છે તે તમારા પતિઓ જ છે, તેને ઓળખી લો. દેવીઓ વિચારમાં પડ્યા કે આ તો 3 બાળક છે જે એક સરખા દેખાય છે. દેવીઓ માતા અંસુયાને વિનંતી કરે છે કે અમારા પતિને મૂળ રૂપમાં લાવી દો. સતી અંસોયા કહે છે કે હે દેવીઓ, તમે સમર્થ છો કે બાળકમાંથી મૂળ સ્વરૂપમાં લાવી શકો? લક્ષ્મીજી કહે છે કે હે માતા, આટલી શક્તિ અમારામાં નથી. હે માતા, અમને માફ કરો, અમને થોડું અભિમાન હતું, અમારે તમારો ગર્વ ઉતારવો હતો, પરંતુ અમારો ગર્વ ઉતરી ગયો. તમે ધન્ય છો. એક મૃત્યુલોકના માનવીની દીકરી તપના બળથી આવી શક્તિ મેળવવા સમર્થ છે. હે સતી, તમારા તપને અમારો આશીર્વાદ છે કે તમારી કીર્તિ જુગોજુગ અખંડ રહો. ત્રણેય સતીઓના અભિમાન ઉતરી ગયા. અંસોયાએ જળની અંજલિ છાટી ત્રણેયને મૂળ રૂપમાં લાવી આસન પર બેસાડી અને આરતી ઉતારી પ્રણામ કર્યા. ભગવાન માતા અંસોયાને કહે છે કે હે સતી, ધન્ય છે તમારા સતીત્વને. હે માતા, 6 મહિના અમારી માતા બની અમારું પોષણ કર્યું. હે માં, એક વરદાન માગો, તમે જે માગો તે મળશે. સતી અંસોયા કહે છે કે હે પ્રભુ, મેં તમારી માતા બની તમને સ્તનપાન કરાવ્યું, માટે હે પ્રભુ, તમે મારા બાળક બની મારી સાથે રહો. આ તો ભગવાન છે, તેને વૈકુંઠમાં જવું પડે. પછી 3 મુખવાળા બાળકનું સર્જન કર્યું જે દત્તાત્રેયના નામથી ઓળખાયા, જેને 3 મસ્તક અને 6 હાથ હતા. જે દિવસે દત્તાત્રેયનું નિર્માણ કર્યું એ દિવસ માક્ષર મહિનાની પૂનમ હતી. તેથી આ દિવસે ગુરુ દત્તાત્રેય જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ગુરુ દત્તાત્રેયનો ગિરનારમાં વાસ થયો. તો આવો છે સતી સ્ત્રીઓનો મહિમા.
જેના ઘરે ભગવાનને પોતે આવવું પડ્યું. ત્રણેય માતાઓને પોતાના પતિ સાથે ભોજન લેવરાવી વિદાય આપી. આ છે પતિવ્રતાનો પ્રભાવ. માનવ કાયાથી માણસ કમાણી કરે તો નર પણ નારાયણ બની જાય છે. તપની શક્તિ અજબ છે. યુગો પહેલા કરેલી કમાણીના નિશાનો હજુ પણ પૂંજાય છે. અત્રિ મુનિ અને અંસુયાના મંદિરો અને તપના સ્થળો આજે પણ ચિત્રકૂટમાં મોજૂદ છે. માતા અંસુયાના લાવેલા ગંગાજી આજે પણ મંદાકિની ગંગા રૂપે હજારો માણસોને પાણી પાય છે. માતા સતી અંસોયાને કોટી કોટી નમન. આશા રાખું છું આ આખ્યાન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય દત્તાત્રેય જય માં અંસુયા જરૂર લખજો. ફરી મળીશું આવા જ આખ્યાનો સાથે. જય માતાજી જય દત્તાત્રેય.